મિત્રો આજ વિંજીવડ ગામના આંગણે વડા મારા દાદા ઉકા દાદાની દેવી તકત ગાદી માથે બિરાજમાન હોય ભા એની વેળા એની વખત પણ મરી નહીં તો આ વિંજીવડની જગ્યા માથે એક અયોધ્યા જેવું ધામ બનાવી દીધું સંજયભાઈ. એ મારા દાદા વેતરાની દેવીએ એક પાવો રસાવી દીધો ભાઈ. પણ મરી નહીં તો આ જગ્યાની માથે કેવી તારી બોલી હોય, કેવા તારા મંડાણ હોય મારા બાપ ઘણી દેવી. તઈ નબળ વસ્તી જોઈ એક રાખનો કણુકો એક મુઠ્ઠી કણુકો હે કે આવો આવો મારી વસ્તી મારી જગ્યા માથે આવી એક માળાના મોતી બની મને બાપ બડા ઉકા ગરીબની દેવીને પૂછો અને કદાચ મારી વસ્તીનો એક કણુકો ખાય અને જો આ વિંજીવડની જગ્યા માથે 76 કણુકાનો હિસાબ ન આપી દઉં ને તેથી મને બાપ ઉખાની દેવીને મને કોઈ લાગી જાય જા. પણ મારી વસ્તી એક તારે સુરતા આગના મામા કે રાયના ગાયના સિંગડા માથે રાયનો દાણો ટકે ને એટલી ઘડી મારી હામી સુરતા રાખો. એ મારી પાવાના ધનુ રાગની દેવી મારી હાકરિયા ટોડાની દેવી મારી માં હકતડી એ મારા પડાણાના ધણી મારા દાદા વાસરા પણ આ જગ્યાની માથે ટીનુભાઈ મારા બાપ ઉકાની હવાશેર ગરીબી હતી. તઈ મારી પાવાની દેવી મારી માં હકાય મારા બાપ ઉકા હમી વાર્તા માટે કે મારા ઉકલા આ જગ્યાની માથે તારી હવાશેર ગરીબી છે ને અને કદાચ જુગ જાય જુગનો પાયો જાય અને આ જગ્યાની માથે જો હવાશેર ગરીબીનો વ્યવહાર જાવત હને તેથી મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય જા તે ખોટ લાગી જાય જા તે ખોટ લાગી જાય જા.
હા મળે આ જગ્યાની માથે તારી નો આવડી વસ્તી છે હો. તારી ગતિની એને કઈ ખબર નથી પડતી. આ જગ્યાની માથે મારા બાપ ઉગાની વસ્તી કે મારી અમને તો પગે લાગતા નથી આવડતું હો. હા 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 તો મારા બાપ ઉગાની દેવી આ જગ્યાની માથે બોલતો કે મારી નબળ વસ્તી મારી જગ્યા માથે આવી. મારી સામે એક સૂર એક તાર રાખો અને આ જગ્યાની માથે કોઈ લાગ્યા બની જાય અને કોઈ રાવા થઈ જાય, કોઈ દૈત્રા થઈ જાય અને હું કા ગરીબની દેવી એકદી સલાહ કરી પી નો જાઉં ને એટલે મને ખોટ લાગી જાય જા, એટલે મને ખોટ લાગી જાય જા. પણ બતાવો અત્યારે મને પાવાની દેવીને કોઈ જાદુગરા કોઈ વિજાગરા બતાવો બાપ. અને મેલી વિદ્યાના કદાચ મેં વરહાવે આ વિજીવટની જગ્યા માથે અટાણે એ ધરતીના 4 છેડાની માલિપા કદાચ વિજાગરા આવી જગ્યા હોય અને જો એક દિન મેલી વિદ્યાના કામણ પાણી કરી પી નો જાવ ને તો મને બાપ જેતડાની દેવીને ખોટું લાગી જાય જાવ, લાગી જાય જાવ, લાગી જાય જાવ. પણ માંગો માંગો મારી વસ્તી આજ મારા બાપ કરી દેવી પાસે માંગો. કદાચ દૂધ પુત્ર દીકરા સુખ સંપત્તિ ને સાહેબી અને કદાચ 20 વર્ષના જો વાંજ્યા મેળા આજ ભાગી નો નાખું ને તેથી ઉકલાના ભાગ ને દેવી નથી રાત, દેવી નથી રાત, દેવી નથી રાત. જેના સાહિત્યમાં મળ્યા છે એ બાપ તો પ્રેમથી અને ભાવથી બે હાથ હાજર કરી અને જય બોલાવો. જય બોલી 2-5 કડીની આરતી લઈ ત્યાર પછી આપણે પ્રોગ્રામનો દોર આગળ વધારીએ વાલા. તો સૌ મારી નાયત ગત ગંગા બે હાથ હાજર કરી માં ભગવતીની જય બોલો. જય બોલતા મનના તનના પાપ ધોવાઈ જાય. હો ભાઈ આ તો મારી પાવાની દેવીની જગ્યા, મારા બાપ ઘરની દેવી બોલીએ પાવાની દેવી નાના, દેવી નાના, દેવી નાના, હકદમા નાના, વાસરા દાદા નાના, દાદા નાના, મારી નાયતની દેવીઓની દેવીઓની બોલીએ વિહળી મનાના, મનાના આટીબાના ધણી, આટીબાના ધણી બોલીએ રખા દાદા નાના, દાદા નાના, બોલીએ 4 ભાઈઓ મનાના, મનાના.
એવા એવા એ આ મારા બાપ ઉકાની દેવી આ મારા બાપ ઉકાની દેવી આ મારો વેળા વેળા નો વિહામો વડા મારા બાપા જેતડાની જીવી મરી પાવાના ધનુરાગ મળે હવે તને નો મળે હો મારા બાપ ભૂકા જેવા આવા તને સજના જાડવા હવે જગતની માલિકા નો મળે મારી સાયરની લેરું મારી સાયરની લેરું મારા બાપા ઉકાની દીવી મારી સાયરની પણ મારી નહીં તો મારા બાપ ઉકાની ભક્તિ કેવી હતી હે આહા મારી નાય બાપ ગમે એવો સરોવર હોય અને એ સરોવરના કાંઠે હંસડાનો હોય ને તો એ સરોવર ખાડો બની જાય હો હા ખાડો બની જાય જેમ હાલો મારા હંસડો જેમ હાલો મારા હંસડો શાયર ને મનાવીએ જન કરીએ હાથ પગની કર જોડું મારા હંસડો હાલો શાયર જેમ હાલો ને મારા ભાઈઓ હાલો ને બાપ યુકાની દેવી ને વિનવીએ હાલો ને મારા ભાઈઓ હાલો ને મારા ભાઈઓ બાપની દેવી ને વિનવીએ હાલો ને મારા ભાઈઓ મારા બાપ ઉકાને ભાઈ માંથી ભાવ થયો ને હગા માંથી હગવેટ વહી ગઈ તઈ નબળો નિહાપો નાખ્યો હોશિયાર આહુડું પાડ્યું હો મારા બાપ ઉકાએ જેમ ભાઈઓની માલી પાતી ભાવ ખૂટી જાય મરી દેવી દીદી જેમ હગાની માથી હગવૈટું વહી જાય હગા તર સોડે ભાઈઓ તર સોડે ક્યાં જઈ વિહા મોન મોર બાપુ કાઈ તઈ મારી પાવાની દેવી મારી માં હકત બોલે કે મારા ઉકલા એકથી ભાઈની માલી પાથી ભાવ ભલે ખૂટી જાય હગામાંથી હગવેટું ભલે વહી જાય અને જો પાવાની દેવી હગત તારી માયા મેલી દઉં ને એ તદી મને ખોટ લાગી જાય જા
જમ જોઈએ જોઈએ મારી દેવી આનો યાવડા બસલા અજિયા માથે તરનો યાવડા બસલા મારી પાવાની દેવી મારા બાપ યુગાની દેવી જોઈએ જોઈએ બે કટી સેતરવાયું બી હતી એ મારી વસ્તી આ વિંજવડની જગ્યામાં મને બાપ ઉકાની દેવીને હું ટપોરો મારવા અને આ વિંજવડની જગ્યામાં મારી નબળ વસ્તી જોઈ કોઈ વગર વાંકે ઢોલનો ઘા કરી જાય અને સાંભળો મારી વસ્તી એકદી હું પાવાની દેવી હવા વૈતની કાળી નાગણી બની જાઉં અને એકને કરડું અને જો આખા કાળને નો સડું ને તેથી મને બાપ ઉકાની દેવીને મને બાપ જગરાની દેવીને કોઈ લાગે બા કોઈ લાગે બા જમયા જ્ઞાની માતે મરો બાપા યુકો યકલ બને મરી જીવી જા વઈ મરા બાપ યુકાની જીવી જમરવા દેરવા દે મરી પાવાની દીદી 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 રવા દે મારા બાપા જતડાની જીવી આ તારી નો યાવડી મસ્તીને સેતરવાઈ બી થતી નહીં બાપની જીવી જમયા જગ્યાની માતે એક દીસો 100 મહિનાના બાળા બનાવ્યા મરી જીવી જમયા જગ્યાની માતે યગદી 100 મહિનાના બાળા બનાવ્યા મારા બાપ યુગાની જીવી ક્યાં ગઈ મારી બાવળા ઠરાના યલાની જીવી મારા બાપ યુગાની જીવી જેમ યજ્ઞને સમયે બાવળા ઢોરે જેમ લાકડીનો થોર બોલતો તે મારો બાપ હુકો મારી પાવાની દેવી અત્યારે મારો ઉકડીયાનો ધણી પડી તે મારા ઉકડીયા માથે દોખડા પડે તો મારા બાપ ઉકાના સાપ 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 રોવાડા ઊભા થયા રવા દે મારા ઉકડીયા એકની બાવળા ઢોરે ઉછેળા આહુડા પાડવા અને જો આ બાવળા ઢોરે ઉછેળા આહુડા પાડ્યા છે ને અને જો એક એક આહુડાનો હિસાબ ન કરી દઉં ને તેથી મને પાવાની દેવીને મને બાપ ઉકાની દેવીને ખોટ
जम क्या वही गई मेरा बाबा यू कही क्या वही गई मेरी जीवी मन उगलिया ने एकलो बेली मन एकलो रणबी बनी पा बेली ओ मेरी जीवी क्या वही नवाजे नवाजे मरा उगला एक दी उसियाला बाइक नवाजे नवाजे मन पावानी जीवी ने मन हकड़ी ने हारू लाग नथी नवाजे मरा नवाजे मन पावानी देवी ने हारू નથી લાગતું હો અને જો તારું એક આહુડું પડી જાય ને તો પાવાની દેવી કાળી ને આગળ બની જાય સિંહણ બની જાય અને આહા बरा बाप उकानी देवी बसा वाली सिंहणी नो करवाय एनो साळो नो करे भाई ई सोटी जाय અને એક દિને સમયે બાવળા ઢોરે આવી ઊભી રહી ગઈ કે ખમા ખમા મારા ઉકડીયા જા અને જો બાવળા ઢોરે જો તારા સપણ કરો રોડામાંથી એક રોડ ખાંડું થવા દઉં ને તો મને પાવાની દેવીને મને હકત ને મને આ કોઈટ લાગે જા કોઈટ લાગે જા ताय मरी नहीं तो ई बावड़ा ढोरे मारा बाप भूका पाए थी देवी नो बस को भाई लई क्या ने ते मारो बाप को सोधारा आहुडनी धारे रोवे हो अबे हमरे जीवी हूं करबू मरी जीवी नमळे जगत नी मालीपा मरी जीवी वगर मरी जीव वो नथी मर बकड़िया ने मरी जीवी मरी पावानी जीवी नमळे दा नवाजे नवाजे मेरी पावनी दीदी दीदी नवाजे नवाजे मेरा बाप युगानी दीदी आवा दुख फुले बा देखा रस बाप સાંભળો મારી નાય આ વિંજીવડની જગ્યા માથે કોઈ મારી નબળ વસ્તી જોઈ કોઈ ધોલનો થપાટનો ઘા કરે સાગર ભુવા અને એક દિને સમયે પાવાની દેવી હવાવૈતની કાળી નાગણી બની જાવ અને એક બે ત્રણ નહીં અને જો હાથ હાથ પેટી અને ગાંડિયા માર નો મેલી દઉં ને તેથી મને બાપ કાની દેવીને મને ખોટ લાગે ખોટ લાગે ખોટ લાગે
આવી જીવડની જગ્યા માથે મને હુંડલે ઢાકેલ બસા મરી દીવી આવી જીવડની જગ્યા માથે મરો કાસો દીવાડો મરી દીવી રવાજે અમારો બાપ યુગાની જીવી મારો દેખ તો રાજા બની આખું યાદો એ દાપો લેવા લઈ જા સમરી જીવી પણ બાપ ઈ મારા દાદા વાસરા હે હા મિત્રો મિત્રો મારા દાદા વાસરાનો ઇતિહાસ એટલે જેના ઇતિહાસના પાને નામ સડી ગયા ભાઈ જેથી દુશ્મને કાયુનું ધાણ વાળ્યું ને ભાઈ તેથી દેવલાય મારા બાપ વાસરા જ્યાં સૂર્ય સડેલ હતા ને મેંગળ ફેરા ફરતા હતા ને ત્યાં જઈ અને ઉભા રહ્યા અને વાસરા દાદા સૂર્ય સડેલ મંગળ ફેરા ફરે બેનડી શું લેવા આવી છે કે વીરા તારા લગ્નના ગીત ગાવા આવી છું બાપ તે નટુ મામા આમ જા નજર કરીને મારા બાપ વાસણાએ ખબર પડી જાય કે મારા લગ્નના ગીત ગાવા આવી હોય ને એવું તારા મોઢામાંથી નૂર નથી અને જો હાસે હાસુ નો કે ને તો તને તારા વીરાના સોગન છે તા તો ઈશાળની દીકરીની આંખની માલિપાથી દડ દડ આહુડાની ધારું મળી થવા હો કે વીરા દુશ્મન આવ્યા તને ગાયનું ધણ વાળ્યું છે અને ધણની આરે મારી વેગડ ગા પણ વાળી ગયા છે બાપ પણ આ તો સુરવીર હતા હો જેની રક્ત નીકળતી આંખડી ગળાની માલિપાથી વરમાળા કાઢી અને આપી દીધી રસ્તુતાણીને કે હાલે વાટ જોવાય તો જોઈજે અને જો સીમાડો વટવા દહને તેથી મને સોલંકી કુન્ના મને વાસરાને ખોઈ લાગે બા જય જય મિત્રો જાણ્યા કુળની અંદર મારા બાપ લુણગા થઈ ગયા મારી માં લુણગી થઈ ગયા દઈ બાપ વડા મારા દાદા લુણગાની દેવી મારી માં હાકત બેસરી મારી માં મોગલી ભરોસી મારી ભરોસના કોઠાની દેવી મારા બાપ લુણગા મારી માં લુણગી ને હું કે ખબર કે મારી લુણગી મારી દેવી હકડીની ભક્તિ કાય ક્યારેક એવો દુઃખનો સમય આવશે ને
તઈ મારી દેવી બતાવી પણ મારી નહીં તો ઈજાલાણ ગામની માલિપા જીભનો માનેલ ભાઈ ગોપી પટેલ એના એક લાખ દીકરાને જેથી નાગ કહ્યો ને હરપદોષ થયો ને હા તેથી ઈ રામ શરણ પામી ગયો એટલે ગામની માલિપા હોકો પડી ગયો અને મારી માં લણગી ગામની માલિપાથી સાહ લઈ અને બજારની માલિપા હેલાવતા ગામના માણસોને પૂછવા માંડ્યા કે ભાઈ ગામની માલિપા કોણ ગુજરી ગયું કે લણગી આઈ તમને ખબર નથી કે નહીં કે જે તમારો જીભનો માનેલ ભાઈ ગોપી પટેલ હતો એના એક લાખ દીકરાને નાગ કઈડો છે અને ઈ રામ શરણ પામ્યો છે ભાઈ પણ મિત્રો આટલા શબ્દ મારી માં લુણગી સાંભળે ને તો મારી માં લુણગી ધરતી માથે ઢળી પડે હો અને મારા બાપ લુણગીની દેવીના મઢડે થઈ અને હાલતી હાલતી થઈ જાય પણ મારી માં લુણગી મારા બાપ લુણગા પાસે નો પૂગે ને ઈ પેલા તો મારી દેવી હમતી આવી કે મારા લુણગા ઉભો થા મારી લુણગી ધૂળી આવે મારી માં લુણગી ભગરિયું લટુની બીજું કરવા મને મરી ના બતાવને લુણગા તરી દેવી ભક્તડી બતાવને આજ મને લુણગી ને મારા લુણગા મારી બાંડિયા કુકડાના બાંગની મારી મોગલી પાવઈ ના ભેખની દીદી મારા બાપ લુણગાની જમમાડી તારો ભેહો તો ને ભાગ્યો જા જમમાડી તારો પાડો પડ સાંડે ને અને પસાડ ને પાડા ને જમ મારને તરુહુળ કુંડાને મારા બાપ લુણગાની જીવી
જય મળી જય મળી જય. હા મિત્રો, મિત્રો દુઃખ હોય ને એની માથે દુઃખ જ હોય ભાઈ. ઓલા કેસી એની કોણે ભરતના ના કે નિર્ધનીયો હતો નિંદર ભર્યો, નિર્ધનીયો હતો નિંદર ભર્યો. જાણ માણસને નૈત મરણ હોય, ઓલા અજાણને પૂરા લાગ હોય. જાણ હોય એને કેમ નિંદર આવે? જેનું ભાઈનું દુઃખ હોય, જેને દેવીનું દુઃખ હોય, ત્યાં જગ્યાની માથે કાલ રવા રેમથુર માઈ જાય મારી જીવી. આ જગ્યાની માથે કાલ નહીં થવાની થઈ જાય. આવી જેવી દેવીના દુઃખની આ જગ્યાની માથે દેવીની વાત થઈને બેઠો હોય, એને બધી ખબર હોય, એને રાત પડે નિંદર ન આવતી હોય ભાઈ. અને ભાઈઓને થાબલ ભાણા કરતા હોય કે રિયો ભાઈ, થોડા જાતિ ભાઈ તો જાતિ કરી દઈ રવાતી ગયો. બાપના દીકરા છે લાગડી ન લેવાય, એની માથે ઘા ન કરાય. તાઈ મારા બાપુ કની દેવી, મારી પાવાની પારસમણી, મારી પાવાના ધનુ રાગની દેવી આ જગ્યાની માથે કે રવાદીઓ, આ જગ્યાની માથે મારા બાપ ઉગાની દેવીની કીધી કરો. અને જગ્યાની માથે મારી મનની કરી દો. અને કદાચ જુગ જાય, જુગનો પાયો જાય. અને જો આ જગ્યાની માથે માંડી બીજી માંડવા ઊભી થાવ ને, તો મને બાપ ઉગાની દેવીને, મને પાવાની દેવીને ખોટ લાગે, ખોટ લાગે. અરે મારી પાવાની પરસમણી, મારા બાપુ કની જીવી. એ બતાવો મારી વસ્તી આ જગ્યાની માથે, વિજયની જગ્યા માથે કોઈ મને વાંચો બતાવો, કોઈ વાદીડો બતાવો. અને યજ્ઞને સમયે મારી નમળ વસ્તી માથે મેલી વિદ્યાના મેં વરહાવે. અને મને ઉકાની દેવી માથે કોઈ ઓરતો કરે. અને યજ્ઞને સમયે જાવ જગતની માલિકા પાવન હાથનું ખાપણ મંગાવો. અને જો યજ્ઞ ઉગાડા મોઢે નો કાઢું ને, તેથી મને બાપ ઉકાની દેવીના કાઢેલા હતા, કાઢેલા હતા. સમયા જગ્યાની માતા મારો ઉકળ્યો, મારું હૈયાનું હાડકું, મારી હૈયાની રમાડાવું, મારા બાપુ રવા દે
માથે મારી બાબાજી દીદી આજ જજી માથે મારા ભાઈઓનો બાવટ ડુબાઈ દીધી મારી જીવી રવાજે મારો મારો વિખાવા દીધી નહીં મારા બાપ જે તડાઈ જીવી સમયાદ જ્ઞાની માથે મારું બસડું એ કરું રે આજ જ્ઞાની માથે મારી વસતી રોવે બાબાની દીવી ગાંડી બની જાવ ગાંડી નવાજ બની જાવ મરી ના જગ્યાની માથે મારી નબળ વસ્તી જોઈ કોઈ ઢોલનો ઘા કરી જાય વગર વાકે અને પાવાની દેવી એક દી જો ખાંડા ખાપર લઈ હાપતી નો બની જાવ અને એક દિને સમય જો સલાહ કરી પી નો જાવ ને તો મને પાવાની દેવીને મને ઉકાની દેવીને કોઈ સમયા જીવનની જગ્યા માથે મારા બાપ યુગાની દેવી સિંહણ કહેવાય મરી નાય તો દીદી આવી જીવનની જગ્યા માથે મારા બાપ યુગાની દેવી બસાવાળી સિંહણ કહેવાય મરી નાય તો આ જગ્યાની માથે મારા બાપ યુગાની દેવી બસાવાળી સિંહણ કહેવાય એનો સાળો નો કરાય ઈ સોટી જાય હા અને એટલું જ નહીં મારી વસ્તી એટલું જ નહીં અત્યારે ખુલ્લી તલવારે બેઠી છે તખત ગાદી માથે બિરાજમાન છે અને આ જમતી દેવીએ કોઈ લાગ માંડે અને કદાચ ભલામણા જોઈને લાગ લઈ અને જો એક વિંજીવડનો સીમાડો સાંડ વાંધો ને તો મને પાવાની દેવીને મને બાપ ગાલી દેવીને મને ઓય મને બાપ ગાલી દેવીને ઓય પણ પોપટ ને બારે વાતણી અને રાણા તું રમતું મે પણ ધરને આવા ખાંડા નાખે એ મારી વેગડ કારણ વાસના પણ જોને ફેરીએ સોરીએ જોને ફેલાશ્યા અને ધાબળી યારી કરી ધાપ જોને દાદા ધાબળી યારી આવી કરી ધાપ અને વાસરા દાદા મંગળ ફેરા સોરીએ છોડે પણ આ તો ભાઈ જેનું નીકળતું ખૂન હતું હે સોલંકી
એ ગળાની માલિપાથી વરમાળા કાઢીને ઘોડા ધોળા માથે સવાર થઈ અને બે હાથની માલિપા સમછેર લઈ અને આ હા હા એ કાઈ ની વારે હાલી નીકળે અને યુદ્ધ કેવું ખેલાણું બાકાજી તરવારીની બોલવા માંડી અને કોઈ કાફરે છેતરી અને પાછળથી મારા બાપ પાસરા માથે ઘા કર્યો અને ધરતી મસ્તક જુદું થઈ ગયું ને અને યુદ્ધ કેવું ખેલાણું હે દુશ્મનનો કસર કાણ કાઢી નાખ્યો જમ પધારો પધારો મારા હાલા હડકવાના યરનાર રીદી જમ પધારો પધારો મારા હાલા હડકવાના યરનાર રીદી કદાચ સોલંકી કુળની અંદર કદાચ કોઈને હડકાયું કૂતરું કઈડું હોય ને હાડા તેંતીનો હાલ તો હડકવા હોય અને મારા સોલંકી કુળના એ ગોળાનું પાણી પાઈ દઈએ અને એક દિને સમયે જો હાલ તો હડકવા પાલવી નહોતો ને તો મને વરસાદને ખોટ લાગે જા જય હોય દાદા જય હોય તારા નામને જાજા જહ ન હોય બા મારી પવાના રાજની દેવી મારા બાપા એ ઉકાની દેવી મારી પવાની દેવી મરી નહીં તો વડા મારા દાદા ઉકાની દેવી મારી પાવાની દેવી હું એની વાતો કરવી હું એના વખાણ કરવા જેમાં જગ્યાની માથે હવા હો ભાઈનું કુટુંબ અને મારા બાપ હુકાની વસ્તી મારી પાવાની દેવીને ભલામણ કરતી હોય હો જોજે મારી પાવાની દેવી આવી જીવડની જગ્યા માથે મારો ભાઈઓ નો ભાવ તૂટવા દેતી નહીં મારી દેવી જમસાયર થકી હંસલા રૂડા લાગે હંસલા થકી સાયર રૂડો લાગે એ બીજી વણની જગ્યા એક સાયર નો કાંઠો છે મારી પાવાની દેવી આ જગ્યાની માથે જ્યાં તારા નાના નાના બધા હંસલા બેઠા છે ને હંસલા ઉડાડી અને જો એ હંસલા ઉડી જાહે ને તો સાયર ને ખાડો ઉડી જાહે અને એકને સમયે આ પેટી માથે ઉડર થઈ જાય મારી પાવાની દેવી મારા બાપુ કરી દેવી મારી પાવાની દેવી વાર્તા માંડે કે સાંભળો મારા બાપુ કની વસ્તી સાંભળો આ જગ્યાની માથે કદાચ જુગ જાય જુગનો પાયો જાય
અને જો આ જગ્યાની માથે જો મારા હસલા ઉડવા દઉં અને જો શાયરને હુનો પડવા દઉં ને તેથી મને પાવાની દેવીને મને બાપ ઉકાળ્યું દેવીને કોઈ લાગે જાવ. સમયાજ જ્ઞાની માતે એક દી હસણા ઉડવા દેતી નહીં મારી પાવાની આ જગ્યાની માતે એક દી હસણા ઉડી જાય તો શાયર સુનો બની જાય મારી દીદી. જગ્યાની માથે એક દી મારા પગુડાના નાના નાના પસલાના માળા બાંધેલા છે અને કદાચ ગમે એવું તોફાન આવે અને ગમે એવું વાવાઝોડું આવે અને જો ના માળાનો તણખલો હલવા દઉં ને તેથી મને પાવાની દેવીને મને બાપ ઉકાની દેવીને ખોઈ લાગે ના. આમ તો જો વસ્તી માથે નજર તો કર આ તારી વસ્તી રોતી હોય તારાથી કેમ જોયું જાય હે મારી પાવાની દેવી. અને મને મને ભટકતી હોય ધરતીના શાર છેડે તેના નાના નાના પહોડાને સણો સારો સારો ખવડાવતા એક આમ હોય હે મારી પાવાની દેવીને કે જોઈએ હો મારી પાવાની દેવી. હવે તો જિંદગીની માલિકમાં મારે જીતવું આરામ થઈ ગયું છે અને કદાચ મારી પાવાની દેવી આવી ઉભી જાય અને એક દિને સમયે જો તારા નાના નાના પહોડાનો મા બાપ નો બની જાવ ને તેથી મને પાવાની દેવીને મને ખોઈ લાગે છે. હા પાવાની દેવીને મને ખોઈ લાગે છે. મારી હાકરિયા ડોડાની દીદી મારી હટિયા વણ જાલા લાગે નીલ નારી મારા બાપા ચતડાની દેવી મારી તોરણિયા લીમડાના ટેકાની દેવી મારી પાવાની પણ બાપ
ઈ મારા દાદા વાસા પણ ભલે ભલે મને પટાણાના ધણી દીધી ये मरा घोड़ा घोड़ा ना यशवा मरा घोड़ा घोड़ा ना यशवार सुरदी दयाल मुने जय जय दादा जय પણ બાપ દુઃખ કેવા દુઃખ હોય